જિલ્લાના પ્રાતિજના વડવાસા ખાતે ખેડૂતોએ 500 એકર થી વધુ વાવણી કરેલી કોબીજનું બોગસ બિયારણ નીકળતા ખેતી નિયામક અધિકારીએ ત્યાંની મુલાકાત લીધી હતી। પ્રાતિજના વડવાસામાં કોબીજ પકવતા 50 થી પણ વધારે ખેડૂતોએ પોતાના ખેતરોમાં કોબીજનું નામધારી 196 બિયારણ તૈયાર કર્યું હતું અને ખેતરોમાં ચોપણી કર્યા બાદ સમય મર્યાદા પૂર્ણ થવા આવી હતી, છતાંય ખેતરોમાં તૈયાર થયેલ કોબીજના છોડમાં ગર્ભ ના થતા તથા ખેતરોમાં થોડા થોડા અંતરે છોડ નાના મોટા ટાલા પડી જતા ખેડૂતો દ્વારા જે તે વેપારીઓને રજૂઆત કરી હતી અને વેપારીઓ દ્વારા કંપનીમાં રજૂઆત કરી હતી, પણ કંપની દ્વારા માત્ર ખેડૂતોના સંતોષ ખાતર ખેતરોમાં આવી આશ્વાસન આપ્યું હતું, પણ કંપની દ્વારા કોઈ સરખો જવાબ ના આપતા ખેડૂતોને ખેડ બિયારણ દવા મજૂરી ઉધેર સહિતનો ખર્ચ માથે પડતા લાખો રૂપિયાના ખર્ચ માથે પડવાની ભીતીને લઈને માત્ર વડવાસા ગામના જ ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે અને 500 એકરથી પણ વધારે કોબીજની ખેતીમાં વડવાસા ગામના જ કુલ 8 કરોડની પણ વધારે ખેડૂતોને સીઝન ફેલ જવાથી થયું છે, ત્યારે વડવાસાના ખેડૂતો દ્વારા સાબરકાંઠા જિલ્લા ખેતીવાડી કચેરી હિંમતનગરના દ્વાર ખખડાવ્યા હતા। અમે કોબીનું બિયારણ નામધારી 196 શેડ લગાવેલું છે, એ ડુપ્લિકેટ દર સાલની જેમ આવેલ નથી અને તેના સમયે થવા છતાં પણ એ દરો આવેલો નથી। હવે ખેડૂતો લાચાર છે, અત્યારે હાલ અમે બિયારણ માગી માગીને લાયા, આગાપાસી કર્યું, બિયારણના પૈસા બી ચૂકવવા હવે ક્યાંથી, હવે હવે દરો તે કંપનીના આવવાનો નથી હવે, અને ખેડૂતો હવે કરે તો શું કરે, જો આના કોઈ સમયસર પગલાં નહીં લેવામાં આવે તો ખેડૂતો આત્મહત્યા કરવા ઉપર વિચાર કરી જશે। હવે મોટા મોટા ખેડૂતો હવે 100 વીઘા જેવા લગભગ વડવાસામાં 7 થી 8 કરોડનું નુકસાન છે કોબીનું, અને કંપનીના માણસો આવી કોઈ જવાબ આપતા નથી। 2 દિવસે આવું, 4 દિવસે આવું, ફોર્મમાં આવું વાટાટોળા કરે છે, હવે ઉપરથી અધિકારીઓ આવી રહ્યા છે તો એ પણ કે કોબી આવી છે, આનો દરો આવી જશે, આવ્યા બહાના બતાવીને ખેડૂતને આમથી આમ લાચાર બનાવી રહ્યા છે। આ લાવો તમે, તમે પેલું લાવો, તમે ઉતારા લાવો, હવે એમને રિહર્સલ ખેડૂતને પાક બતાવે તો એ અધિકારીઓ માનવા તૈયાર નથી, અને જુદા જુદા બહાના બતાવે છે, 2 દિવસથી ધક્કા ખવડાવે છે તો પેલું લાવો, આ ઉતારા લાવો, આ રીતના ક્ષેત્ર છે, એ પણ લાગે છે કે નામદારી 196ના કંપની જોડે પૈસા ખાઈ જાય એવું લાગે છે। 2 દિવસથી આવ્યા છે પંચનામું કરવા માટે, ખેતરે ખેતરે ફરું છું, હવે આ વેરાયટી આવી છે ને આ વેરાયટી આવી છે કે તમને શું ખબર આ ખરાબ છે, આવું એક જવાબ એમને કહ્યું। બીજું પત્તો ગણું છું, ત્રીજું અસલમાં ખરાબમાં ખબર પડતી નહીં હોય, બે ખેતર જોડે જોડે હોય તો એમને ખ્યાલ આવતો નથી, અને બધાનું પંચનામું ચાલુ જ છે 2 દિવસથી, હજુ એનો નિવેડો કોઈ આવ્યો નથી। આ બાબતે અમને ન્યાય મળવાની, તમે જેટલા જવું પડે એટલા જઈશું, પણ કોઈનું છોડવાના નથી, ડીલરોને કંપનીને ના સાહેબોને ત્રણ બધાને, હા, અને ખેડૂતોને ખોટું માહિતી આડી ના આવડી પૂછપૂછ કરું છું, હા, સામા પ્રશ્નો કરું છું, બધું પંચનામું ખેતરે ખેતરે ફરીને એમને જોયું, અમને એમને કહેવું કે 80 દિવસની વેરાયટી છે અને દડો નહીં આવે તમે કઈ રીતે કહેશો, આ એક પ્રશ્ન એમને કર્યો। પછી બીજું કે હવે આ બધું તમે જ્યાંથી બિયારણ લાવ્યા હોય એનો બિલ રજૂ કરો, ઉતાળા આપો, બધું અમે રજૂ કરી દીધું છે એમને, હજુ એનો કોઈ નિવેડો આવ્યો નથી, અને અમે 3 જગ્યાએ અરજી આપી હતી, 3 જગ્યાથી આવેલા છે અધિકારી, એક બાગાયત ઓફિસમાં આપી હતી, બીજી ક્વોલિટી કંટ્રોલમાં આપી છે, અને ત્રીજી જિલ્લા પંચાયતમાં આપી હતી, 3 જગ્યાએથી 8 માણસની ટીમ આવી છે અને 2 દિવસથી ખેડૂતોને ભેગા કરી ફેવડું છું। આ બાબતે આગળ હજી કોઈ જજમેન્ટ આવવા નહીં, તમે શેક સુધી પહોંચવાના છે, કોઈનું છોડવાનું નથી, અધિકારી હોય કે કંપની હોય, અને વિધાનસભા સુધી ખખડાવવાનું છે આનું।